મોર્નિંગ જય શ્રી કૃષ્ણ કેમ છો બાળકો હું છું શેટા સંદીપ અને લાસ્ટ લેક્ચર ની અંદર આપણે જોયું હતું કે સલ્ફર ના ડાયોક્સાઇડ ની બનાવટ કઈ રીતે થાય છે યસ ઓર નો તો લેક્ચર ને આગળ વધારશું જે પણ કઈ સલ્ફર ડાયોક્સાઇડ આપણે બનાવ્યો હતો અને એના ભૌતિક ગુણધર્મો તેમજ બંધારણ વિશે આપણે વાત કરી હતી યાના યસ ઓર નો ઓકે યસ છે ને ક્લિયર ઓકે હવે આજે વાત કરવાના છીએ કે આ સલ્ફર ડાયોક્સાઇડ જે બને છે એના ઉપયોગો કયા કયા છે અને ઉપયોગો જોતા પહેલા તમારે સમજવું જરૂરી છે કે આ સલ્ફર ડાયોક્સાઇડ છે એ બીજાના સાથે કેવી રાસાયણિક પ્રતિક્રિયાત્મકતાઓ કરતો હોય છે હવે તમે સમજી ગયા છો કે આપણે સલ્ફર ડાયોક્સાઇડની પ્રક્રિયા બીજા અન્ય પાણી કે એસિડ કે અન્ય કોઈ પણ પ્રકારના તત્વ કે સંયોજન સાથે કરાવવાના છીએ કે એની હાજરીમાં એ શું કરે છે તો બે થી ત્રણ માર્ક્સ માં મિનિમમ બે થી ત્રણ માર્ક્સ ની અંદર આમાંથી કોઈ પણ કાતો નાનો મોટો કન્સેપ્ટ પૂછી લેશે કાતો આખી આખી થિયરી પૂછી લે છે તો આપણે આનો જવાબ આપવાનો છે કયા પ્રશ્નનો એ પ્રશ્ન નંબર 31 નો પ્રશ્ન શું છે સમજો કે સલ્ફર ના જે કઈ ડાયોક્સાઇડ છે એના રાસાયણિક ગુણધર્મો શું છે ઉપયોગો શું છે એ તમારે વ્યવસ્થિત સારી રીતે સમજાવવાના છે તો પહેલા આપણે જોશું રાસાયણિક ગુણધર્મો તો રાસાયણિક ગુણધર્મોની જો વાત કરું તો એવું સમજાવે છે કે જ્યારે પણ સલ્ફરના ડાયોક્સાઇડને પાણીમાંથી પસાર કરવામાં આવે છે સલ્ફર ડાયોક્સાઇડ એટલે શું SO2 અને એને પાણીમાંથી પસાર કરો ધેટ મીન્સ કે માં ઓગાળો ત્યારે તે સલ્ફ્યુરસ એસિડનું દ્રાવણ બનાવે છે તો એક એક ગુણધર્મ લખતો જવાનો છે અને એને વ્યવસ્થિત રીતે સમજાવતો જવાનો છે કઈ રીતે કે આર્યો સલ્ફર ડાયોક્સાઇડ કોનામાં નાખ્યો તો આપણે પાણીમાં તો જેવો પાણીમાં પસાર કરું એ બનાવે સલ્ફ્યુરસ એસિડ સલ્ફ્યુરસ એસિડ નો મતલબ થાય H2SO3 તમે આને જોડી દેશો તો આ બનશે બેલેન્સ કરવાની જરૂર પણ નહીં પડે ઓકે ચલો આ થઈ ગયો પહેલો ગુણધર્મ રાસાયણિક બીજો રાસાયણિક ગુણધર્મ જોવા જઈએ તો તે સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણ સાથે તે એટલે કોણ સલ્ફર ડાયોક્સાઇડ રિએક્શન પણ સાથે સાથે જોતા જઈએ ઓકે તે એટલે કોણ સલ્ફર ડાયોક્સાઇડ કોની સાથે સોડિયમ હાઇડ્રોક્સાઇડ દેખાય બેટા તો SO2 એટલે કે સલ્ફર ડાયોક્સાઇડ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણ સાથે પ્રક્રિયા કરે દ્રાવણ સાથે શું કરે પ્રક્રિયા કરે તો સરળતાથી પ્રક્રિયા કરીને સોડિયમના સલ્ફાઇડ બનાવે છે શું બનાવે છે સોડિયમના સલ્ફાઇડ બનાવે છે તો આ તો SO2 બટન આ છે Na તો આ થઈ ગયો Na2 અને એક ઓક્સિજન મળેલા SO3 એટલે સોડિયમ સલ્ફાઇડ બને છે બાકીનું પાણી છૂટું પડે છે હવે શું કહે છે કે આ તમે જે સોડિયમનો સલ્ફાઇડ બનાવ્યો હા યાના એ સોડિયમના સલ્ફાઇડમાંથી ધારો કે વધુ માત્રામાં હજી સલ્ફર ડાયોક્સાઇડ નાખવામાં આવે વધુ માત્રામાં શું કરવામાં આવે વધુ સલ્ફર ડાયોક્સાઇડ પસાર કરવામાં આવે તો સોડિયમના સલ્ફાઇડ એ સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડ બનાવે છે શું બનાવે છે સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડ બનાવે છે જો એ લખ્યું છે બેટા કે જે દ્રાવણ મળ્યું સોડિયમ સલ્ફાઇડ રાઈટ જે પછીથી વધુ સલ્ફર ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરે અને વધુ ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરીને સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડ બનાવે છે અત્યારે તમારે શું મળ્યું હતું તો શરૂઆતમાં SO2 અને NaOH ભેગા થઈને બનાવ્યું Na2SO3 +H2O જો Na2SO3 શું છે એમાં વધુ માત્રામાં શું નાખ્યું બધા સલ્ફર ડાયોક્સાઇડ તો સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડ બનાવે છે આટલું તો ખબર પડી ગઈ હવે તમને ખબર છે આ ગુણધર્મો કોના જેવો છે તો તમે ધોરણ 11 માં ભણી ગયા કે કાર્બન ડાયોક્સાઇડ છે કોણ છે ધ્યાનથી સાંભળજો કાર્બન ડાયોક્સાઇડ છે એ જ્યારે જ્યારે પણ પાણી અથવા આલ્કલી પાણી અને આલ્કલી નો બોલવું હોય તો સીધું બોલી નાખો હું તો કે NaOH કારણ કે સોડિયમ એટલે આલ્કલી થાય અને એમાં રહેલો OH એ પાણીમાંનો આયન થાય એટલે ઘણીવાર એવું પણ લખેલું હોય છે કે પાણી અને આલ્કલીની પ્રક્રિયાઓ પણ પાણી અને આલ્કલીની પ્રક્રિયાઓ એટલે બીજું કંઈ નહીં સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયાઓ હોય છે તો હું એ સમજાવવા માંગુ છું કે ધોરણ 11 માં તમે ભણતા હતા તો એક NaOH ની થિયરી આવતી હતી યાદ છે ને S વિભાગમાં NaOH NaCl Na2CO3 ઘણી બધી થિયરી આવતી હતી તો એક થિયરીમાં એક વાક્ય હતું NCERT ના વાક્યો બહુ અગત્યના હોય છે જીનીટ ની એક્ઝામ માં તો એ વાક્ય એવું કહેતું હતું કે જ્યારે જ્યારે પણ કાર્બન ડાયોક્સાઇડ NaOH ના સંપર્કમાં જાય
તો આ કેમ સલ્ફાઇડ બનાવે છે એમ એ કાર્બોનેટ બનાવતું હતું સોડિયમ ના કાર્બોનેટ બનાવતા હતા અને એ સોડિયમ કાર્બોનેટ માંથી જો વધુ માત્રામાં કોણ જાય કાર્બન ડાયોક્સાઇડ તો એ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ બનાવતા હતા એને HCO3 બનાવતા હતા એટલે કહેવાનો મતલબ એમ કે જે રીતે NaOH અને સલ્ફર ડાયોક્સાઇડ ભેગા થઈને બનાવે સલ્ફાઇડ જે રીતે કાર્બન બનાવતો હતો કાર્બોનેટ એ જ રીતે એના વધુ માત્રામાં કાર્બન ડાયોક્સાઇડ ને પસાર કરતા હતા તો બનતો હતો બાયકાર્બોનેટ હાઇડ્રોજન કાર્બોનેટ એમ વધુ માત્રામાં જો સલ્ફર ડાયોક્સાઇડ ને પસાર કરવામાં આવે તો અહીં બનાવે હાઇડ્રોજન ના સલ્ફાઇડ એટલે ગુણધર્મો સરખા છે ને એવું સમજાવવા માંગુ છું એનું મેં વાક્ય પણ લખેલું છે જો અહીંયા કે તેની પાણી અને આલ્કલી સાથેની પ્રક્રિયામાં તેની એટલે કોણ સલ્ફર ડાયોક્સાઇડની પાણી અને આલ્કલી એટલે કોણ NaOH ગણવાનો એટલે પાણી અને આલ્કલ સાથેની પ્રક્રિયામાં સલ્ફર ડાયોક્સાઇડની જે કઈ વર્તુણક છે જે આપણે જોઈએ અત્યારે એ કોને મળે છે કાર્બન ડાયોક્સાઇડની વર્તુણકને વધુ સમાન જોવા મળે છે કેમ કે કાર્બન ડાયોક્સાઇડ આવું જ કરે છે જેવું સલ્ફર ડાયોક્સાઇડ કરે છે બંને વધુ માત્રામાં સંપર્કમાં જાય તો હાઇડ્રોજન કાર્બોનેટ હાઇડ્રોજન સલ્ફાઇડ બનાવતા જોવા મળે છે ક્લિયર ચલો લાસ્ટ વાક્ય વાંચો બધા ખાસ જેડબલ્યુ એક્ઝામ આવી ગયેલું છે કે સલ્ફર ડાયોક્સાઇડ કોલસાની હાજરીમાં સલ્ફર ડાયોક્સાઇડ એ કોલસાના હાજરીમાં એટલે કોલસો એટલે કોણ કાર્બન હવે ઉદ્દીપક તરીકે હાજરી આપે છે તો એ ક્લોરિન સાથે પ્રક્રિયા કરે SO2 તો પ્રક્રિયા કરીને જે બનાવે છે એને કહેવાય SO2Cl2 શું કહેવાય SO2Cl2 નામ શું કહેવાય સલ્ફ્યુરાઇલ ક્લોરાઇડ શું કહેવાય બેટા સલ્ફ્યુરાઇલ ક્લોરાઇડ રિએક્શન તો અહીં લખી છે મેં કે જ્યારે જ્યારે પણ સલ્ફર ડાયોક્સાઇડ એ ક્લોરિન સાથે પ્રક્રિયા કરે કાર્બનની હાજરીમાં તો બનાવે SO2Cl2 જેને કહેવાય સલ્ફ્યુરાઇલ ક્લોરાઇડ ઓકે હવે આગળ વાત કરી બીજા રાસાયણિક ગુણધર્મોની કે જે ખૂબ જ અગત્યના છે બબ્બે માર્ક્સમાં ખાલી એના રિએક્શન જ પૂછાતા હોય છે તો એવું કહે છે કે જ્યારે પણ તમે સલ્ફર ડાયોક્સાઇડની વાત કરો છો એ સલ્ફર ડાયોક્સાઇડ કે જે વેનેડિયમ પેન્ટોક્સાઇડ જેવા ઉદ્દીપકની હાજરીમાં કોની હાજરીમાં V2O5 જેને કહેવાય વેનેડિયમ પેન્ટોક્સાઇડ કે જે એક સારામાં સારા ઉદ્દીપક તરીકે વર્તે છે એ શું કરે તો કે વેનેડિયમ પેન્ટોક્સાઇડ જેવા ઉદ્દીપકની હાજરીમાં તમે સલ્ફરના ડાયોક્સાઇડની ઓક્સિજન દ્વારા ઓક્સિડેશન પ્રક્રિયા કરાવડાવો 11માં પણ આવી ગયું 12માં પણ હજી પણ આગળ આવશે કે જ્યારે જ્યારે પણ સલ્ફરના ડાયોક્સાઇડનું ઓક્સિજન દ્વારા ઓક્સિડેશન કરવામાં આવે તો બનાવે સલ્ફરના ટ્રાયોક્સાઇડ તમે જાણો છો સંપર્ક વિધિ H2SO4 ની બનાવટ વાળી પ્રક્રિયા યાદ છે ને તો એ H2SO4 માંનો ખૂબ અગત્યતા છે કેમ કે સલ્ફ્યુરિક એસિડ તો જ બને જો સલ્ફરના ટ્રાયોક્સાઇડ હોય અને સલ્ફરના ટ્રાયોક્સાઇડ તો જ બને કે જો વેનેડિયમ પેન્ટોક્સાઇડ ઉદ્દીપકની હાજરીમાં સલ્ફરના ડાયોક્સાઇડનું ઓક્સિડેશન કરવામાં આવે કામ થઈ ગયા રાસાયણિક પ્રક્રિયા હા યા ના તો આ બધી રિએક્શનો હતી બેટા હવે એ રિએક્શનો છે બરોબર એ તો કોની સાથે કેવું કરે છે એ ખબર પડી ગઈ હવે સલ્ફર ડાયોક્સાઇડનો પોતાનો સ્વભાવ કેવો છે તો ભાઈ સલ્ફર ડાયોક્સાઇડ એ ધારો કે ભેજના સ્વરૂપે છે SO2 છે પણ પાણીની હાજરીમાં છે ભેજવાળો છે તો શું થાય તો બહુ એની સ્પેશિયાલિટી છે કે જ્યારે પણ સલ્ફર ડાયોક્સાઇડ ભેજ સ્વરૂપે હોય ત્યારે એ પ્રબળ રિડક્શન કરતા તરીકે વર્તે છે મતલબ એ બીજાનું રિડક્શન કરાવી નાખે છે બીજાને ઇલેક્ટ્રોન આપે છે બીજાને હાઇડ્રોજન આપે છે બીજાના ઓક્સિજન દૂર કરે છે આને કહેવાય પ્રબળ રિડક્શન કરતાની ખાસિયત તો આપણે જોઈએ કે SO2 જ્યારે ભેજ સ્વરૂપે હોય છે ત્યારે પ્રબળ રિડક્શન કરતા તરીકે વર્તે છે તો કઈ કઈ પ્રક્રિયામાં વર્તે છે તો એનું પહેલું ઉદાહરણ જુઓ કે જ્યારે પણ સલ્ફર ડાયોક્સાઇડ એ આયન પ્લસ થ્રી એટલે કોણ Fe પ્લસ થ્રી ના સંપર્કમાં જાય તો એનું રિડક્શન કરશે કેમ પોતે રિડક્શન કરતા છે તો રિડક્શન કરશે એટલે એક ઇલેક્ટ્રોન આપે તો Fe પ્લસ થ્રી નું થઈ ગયું Fe પ્લસ ટુ કારણ કે એક ઇલેક્ટ્રોન સ્વીકાર્યો આવું કરી શકે છે બીજું એ પોતે જ્યારે એસિડિક કેમેનો ફોર ના સંપર્કમાં જાય જે પ્રબળ કેમેનો ફોર કહેવાય ને પોટેશિયમ પર મેંગેનેટ એના સંપર્કમાં જાય તો એનો જે જાંબલી રંગ હોય છે એકદમ ડાર્ક હોય ને ગુલાબી જાંબલી લેબમાં એને રંગવિહીન કરી નાખે કોણ સલ્ફરનો ડાયોક્સાઇડ તો આમ એક પ્રકારે મેંગેનેટ આયન ની પરત કસોટીમાં વપરાય કેમ જો અંદર મેંગેનેટ આયન રહેલો હોય તો એમાં તમે SO2 ને નાખો તો એના બધા રંગનું શું કરી નાખે ગાયબ કરી નાખે સમજ પડી ગઈ તો હવે રિએક્શન પણ જોઈ લો પહેલો કયો હતો
કે ભાઈ તમારી પાસે જે Fe પ્લસ 3 આયન છે એમાં સલ્ફર નો ડાયોક્સાઇડ નાખો, પણ ક્યારે? ભેજ વાળો હોય ત્યારે, એટલે પાણી આવે છે એટલે ભેજ વાળા સલ્ફર ડાયોક્સાઇડ ની હાજરીમાં Fe પ્લસ 3 નું થઈ જાય રિડક્શન Fe પ્લસ 2, અને પોતા રિડક્શન કરતા છે તો બીજાનું રિડક્શન કરે તો પોતાનું કરે ઓક્સિડેશન, અને હંમેશા સલ્ફર ડાયોક્સાઇડ નું ઓક્સિડેશન શેમાં થાય બેટા? સલ્ફેટ આયનમાં. ઓકે, ત્યારબાદ આ સલ્ફર ડાયોક્સાઇડ જ્યારે ભેજવાળી અવસ્થામાં એટલે કે પાણીની હાજરીમાં કોના સંપર્કમાં જાય? મેગ્નેટ પર મેગ્નેટ આયનના સંપર્કમાં જાય, તો જે કલરિંગ છે, રંગવાળો છે, એ મેગ્નેટ આયનનું રિડક્શન કરશે શેમાં? Mn પ્લસ 2 માં. હંમેશા યાદ રાખજો, MnO4 માઇનસ 1 નું રિડક્શન એસિડિક માધ્યમમાં થાય Mn પ્લસ 2, બાકીના જે ચાર હાઇડ્રોજનમાં પાણીમાં રહેલા છે 4H પ્લસ સ્વરૂપે, અને સલ્ફર ડાયોક્સાઇડ હંમેશા સલ્ફેટના આયન સ્વરૂપે છૂટા પડશે. બેલેન્સિંગ પ્રક્રિયા તમારે વારંવાર રેડોક્સમાં આવી ગઈ છે, સંતુલનમાં આવી ગઈ છે, ઘણી બધી જગ્યાએ આવી ગઈ છે, તો આની યાદ પણ રાખવાની હોય છે તમારે. ઓકે, આમ તો આગળ તમે જ્યારે ડી અને એફ વિભાગના તત્વો ભણશો પી વિભાગ પછી, તો એમાં પણ આ બધી રિએક્શનો આપેલી છે બાળકો. તો આ તો સલ્ફરના ડાયોક્સાઇડ વિશેની માહિતી. હવે થોડા જોઈ લો સલ્ફર ડાયોક્સાઇડના ઉપયોગો ક્યાં વપરાય છે. જીનીટમાંના વાક્યો બેઠા આવે છે. પહેલો ઉપયોગ ક્યાં છે, યુઝિસ ક્યાં છે, તો કે જે શર્કરા છે, સુગર છે અને પેટ્રોલિયમ છે પ્રોડક્ટ, એ બધાના શુદ્ધિકરણ માટે SO2 નો સારામાં સારો ઉપયોગ થતો હોય છે. કોનો? સલ્ફર ડાયોક્સાઇડ નો ઉપયોગ શર્કરા અને પેટ્રોલિયમમાં ઉપયોગમાં થાય છે. આ ઉપયોગો શા માટે ભણાવું છું ભાઈ? ઉપયોગ એટલા માટે ભણાવું છું કે JEE નીટમાં હવે ઘણા બધા પ્રશ્નો એવા આવે છે કે જે પૂછે છે કે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે. આ વર્ષના જ પેપરો જોઈ લો. તો વિધાન ખોટું ક્યારે ખબર પડે? જ્યારે સાચા વિધાનો ખબર હોય ત્યારે. તો લાકડાના અને રેશમના વિરંજનમાં, વિરંજન લખવું પડે ને, બ્લીચિંગ એજન્ટ તરીકે બ્લીચ કરવા માટે કામમાં આવતો હોય છે, રંગના ડાઘાઓ દૂર કરવા માટે વપરાતો હોય છે. ત્યારબાદ પ્રતિક્લોર, પ્રતિક્લોરનો મતલબ એવો થાય કે કોઈ પણ પ્રોડક્ટની અંદર જીવાણુ કે કીટાણુ કે જે કંઈક છે એને ક્લોરિન યુક્ત દવાઓનો જ્યારે પ્રતિકાર કરે છે ત્યારે અમુક એવી દવાઓનો યુઝ થાય છે કે જે બધી વસ્તુને મારી શકે છે, જીવાણુથી લઈને કીટાણુ બધી વસ્તુને, તે બધાને પ્રતિક્લોર કહેવામાં આવે છે. ત્યારબાદ સંક્રમણકારકો, એનો અર્થ શું થાય? કોઈ પણ નિર્જીવ સપાટીની ઉપર જયારે કોઈ કીટાણુ, બેક્ટેરિયા કે વાયરસ કે જીવાણુ છે તો એને મારવા છે, તો એને મારવા માટે એની દવાને સંક્રમણકારકો કહે છે. અને ત્યારબાદ પરિરક્ષકો, પરિરક્ષકોનો અર્થ એવો થાય કે કોઈ બાહ્ય ભેજ છે, હવા છે, ઓક્સિજન છે કે અન્ય કોઈ ધાતુ કે અધાતુના પરમાણુઓ છે તો એની સપાટીથી બીજા પદાર્થને સુરક્ષિત રાખવો છે, તો ત્યાં પરિરક્ષક તરીકે, કવર તરીકે પણ સલ્ફર ડાયોક્સાઇડ વપરાતો હોય છે. ખ્યાલ આમ તેમ જોવા ને તો ઔદ્યોગિક રીતે ઘણા બધા રસાયણો બનાવે છે, જેમ કે હમણાં જ આપણે જોયું સલ્ફ્યુરસ એસિડ બનાવે, સોડિયમ હાઇડ્રોજનના સલ્ફાઇડ બનાવે, કેલ્શિયમના સલ્ફાઇડ બનાવી શકે છે, અને મેઇન વસ્તુ તો એ કે જે આપણું કાર્બનિક અકાર્બનિક રસાયણ વિજ્ઞાન છે એના જેટલા પણ પદાર્થો છે, સંયોજનો છે, એ બધાને પોતાનામાં દ્રાવ્ય કરવાની ક્ષમતા ધરાવે છે. કોણ? પ્રવાહી SO2 સારામાં સારા દ્રાવક તરીકે ત્યાં વપરાય છે. તો આજના લેક્ચરમાં આપણે જોવાનું હતું કે ભાઈ સલ્ફર ડાયોક્સાઇડના રાસાયણિક ગુણધર્મો તેમ જોયા, ઘણા બધા છે, ઇમ્પોર્ટન્ટ છે, ઉપયોગો પણ એવા બધા છે કે જે બે માર્ક્સમાં ખાલી ઇમ્પોર્ટન્સ પૂછાય, એના યુઝિસ પૂછાઈ શકે. હા યાના, હવે આપણે બીજું જોવા જઈ રહ્યા છીએ જે બોર્ડ માટે IMP છે. શું? તો બોર્ડની એક્ઝામમાં કમ્પલસરી આ વસ્તુ હોય છે, ઓક્સો એસિડો, કાં ફોસ્ફરસ ના પૂછેલા હોય, કાં તો પછી સલ્ફર ના પૂછેલા હોય, કાં તો બંને ના એક પૂછેલા હોય બે માર્ગમાં. તો હવે જોઈએ આપણે સલ્ફર ના જે કે ઓક્સો એસિડ ના બંધારણો છે એમના વિશેની માહિતી. ઓકે, આગળ ક્લિયર બાળકો? તો જે રીતે મેં વાત કરી કે બોર્ડની એક્ઝામમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ ટોપિક છે કયો? ઓક્સો એસિડો. તો ઓક્સો એસિડોમાં હોય છે શું એક્ઝેક્ટલી? તો કે આગળ પણ આપણે વાત કરી, જે પણ કાંઈ તત્વોના ઓક્સો એસિડો હોય છે એ તત્વ ખુદ હોય, ત્યારબાદ ઓક્સિજન ડબલ બોન્ડથી ડાયરેક્ટલી જોડાયેલો હોય, અને એક આવે પાણીમાંનો OH સમૂહ. યસ ઓર નો? તો આ વસ્તુ ડાયરેક્ટલી જોડાયેલી હોય છે, જેને આપણે ઓક્સો એસિડ તરીકે જાણતા આવીએ છીએ. હવે મેં બધા અલગ અલગ પ્રકારના ઓક્સો એસિડો મૂક્યા છે, જે 9-10-11 સમથિંગ છે, પણ જે તમારી NCERTની બુકમાં માત્ર 4 કે 5 જ આપેલા છે. એટલે આપણે જીનીટના પોઈન્ટને પણ અહીં સાથે સાથે આવરી લેવાના છીએ, એટલે કે લઈ લેવાના છીએ. તો દરેક વિદ્યાર્થી પોતપોતાની નોટની અંદર વ્યવસ્થિત રીતે આ બધા જ પ્રકારના ઓક્સો એસિડોનો અભ્યાસ કરશે. ઓકે, અને નોટમાં વ્યવસ્થિત ઉતારી સમજશે ક્યાં દોરવાના કેમ છે. ઓકે, 1 બાય 1 આપણે એક એક એસિડના જોતા જઈએ.
તમને ખબર છે બે પ્રકારના એસિડ આવે છે, એક સલ્ફ્યુરસ ટાઈપના આવે છે, બીજો આવે છે સલ્ફ્યુરિક ટાઈપનો. તો શરૂઆત કરશું આપણે સલ્ફ્યુરસ અને સલ્ફ્યુરિક એસિડના સંયોજનોથી. તો પહેલો એસિડ આવે છે કયો? તો પહેલાં આપણે સલ્ફ્યુરસના પ્રકારો જોઈએ, કયા કયા પ્રકારના સલ્ફ્યુરસ એસિડો હોય છે. તો નોર્મલી સાદામાં સાદો સલ્ફ્યુરસ એસિડ કે જેનું સૂત્ર શું થાય બેટા, H2SO3, જેને કહેવાય સલ્ફ્યુરસ એસિડ. સૂત્ર તમે જાણો છો, સૂત્રના આધારે એનો ઓક્સિડેશન આંક કેટલો થાય? તો ઓક્સિજન કેટલા છે? 3. એક ઓક્સિજનનો થાય -2, તો 3 × 2 = 6, એટલે -6. અને હાઇડ્રોજન થાય +1, આ +1 હોય, આ -2, એટલે 3 × 2 = 6, અને 6 માંથી આ +2 જાય તો વધ્યા કેટલા? 4, એટલે સલ્ફરનો ઓક્સિડેશન આંક થશે બેટા 4. સમજ પડી ગઈ? હા યા ના? ઓકે, આગળ જો દોરવાનો કઈ તાને, તો સલ્ફરની બાહ્યતમ કક્ષામાં ઓક્સિડેશન અવસ્થા કેટલી? તો કે +6 આવે. 16માં સમૂહમાં કેટલી આવે? 6 આવે. તો 6 ઓક્સિડેશન અવસ્થા, સલ્ફરની બાહ્યતમ કક્ષામાં 6 ઇલેક્ટ્રોન છે, તો બંધો કેટલા બનાવી શકે? 6. ઓકે, ચલો સૂત્ર પ્રમાણે બધી વસ્તુનો ઉપયોગ કરો. સૂત્ર પ્રમાણે તમારે શું કરવાનું? તો તમને હું પહેલાં બંધારણ દોરીને જ સમજાવું છું, ડાયરેક્ટ દોરેલાને સમજાવો. ઓકે, પહેલાં લઈ લેવાનો શું? તો કે સલ્ફર, એક સલ્ફર છે, નિયમ અનુસાર એક ડબલ બોન્ડ લઈ લો ઓક્સિજન, લઈ લીધો ઓક્સિજન, એક લઈ લો OH, જો તો કેટલું વધ્યું? તો નિયમ અનુસાર સલ્ફરે એક ઓક્સિજન અહીંયા વાપર્યો અને એક OH સાથે વાપર્યો. હજી એક હાઇડ્રોજન છે તો હજી એક OH વાપરી શકે, કારણ કે હજી એની પાસે ઓક્સિજન છે. તો હવે જુઓ તો કેટલા ઓક્સિજન વપરાઈ ગયા? 3 ઓક્સિજન વપરાઈ ગયા, એક સલ્ફર વપરાઈ ગયો અને 2 હાઇડ્રોજન એ વપરાઈ ગયા. પણ શું સલ્ફરની 6 સહસંયોજકતા આવી ગઈ? તો કે ના, 1, 2, 3, 4 જ આવી, 2 વધી. એના રીતના ડોટ ડોટ કરીને તમે બતાવી શકો છો અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ સ્વરૂપે. શોર્ટમાં આ સલ્ફર કયું? તે કાંઈ માથે ટોપી પહેરાવું તોય ચાલે બેટા, આ ટાઈપની આમ, જેને આપણે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કહીએ છીએ. હવે સલ્ફરનું સંકરણ જાણવું હોય તો તે આસપાસ કેટલા બંધો છે? ગણો તો 1, 2, 3, 4, કુલ 4 બંધ ગણાય, તો એને 4 બંધવાળું સંકરણ મળે sp3. ખબર પડી ગઈ બાળકો? અને તમે જાણશો તો તમને આનંદ થશે કે ભાઈ H2SO3 સલ્ફ્યુરસ એસિડ એ પોતે સારામાં સારો પ્રબળ રિડક્શન કરતા પણ છે અને સારામાં સારો ઓક્સિડેશન કરતા પણ છે, એટલે બંને પ્રકારનો સ્વભાવ દર્શાવે છે. એટલે હું જે જે કંઈ બોલતો જાઉં છું બધું નોટ કરતા રહેજો, અહીં મુદ્દા લખ્યા છે તો પણ લખતા રહેજો, કારણ કે કોઈ જગ્યાએ બીજે આપ્યા નથી બાળકો. ઓકે, સેકન્ડ કયો આવ્યા? તો કે આ તો સલ્ફ્યુરસ એસિડ. હવે જોઈએ થાયો સલ્ફ્યુરસ એસિડ. કયો? થાયો સલ્ફ્યુરસ એસિડ. તો બાળકો થાયો શબ્દ ત્યારે વપરાય છે જ્યારે એકનો એક પરમાણુ 2 વાર હોય અને ડાયરેક્ટ જોડાયેલો હોય. જેમ કે થાયો સલ્ફ્યુરસમાં કોણ આવે? તો 2 સલ્ફરના પરમાણુ એકબીજા સાથે કનેક્ટેડ હશે, એટલે નામ પડ્યું થાયો સલ્ફ્યુરસ એસિડ, જેનું સૂત્ર છે H2S2O2, H2S2O2, જેને કહેવાય થાયો સલ્ફ્યુરસ એસિડ. ઓક્સિજન કેટલા હોય? -2, એટલે 2 × 2 = 4, 4 માંથી આ 2 + જાય તો કેટલા જાય? 2 વધ્યા ને, એટલે ઓક્સિડેશન અવસ્થા 2 નહીં આવે. કેમ? તો સલ્ફરના પરમાણુ પાસે 2 જ છે, એટલે બંને પરમાણુને એક એક આપું તો ઓક્સિડેશન અવસ્થા ભાગમાં આવે છે 1. કોનામાં? થાયો સલ્ફ્યુરસ એસિડમાં. હવે બંધારણ દોરો. તો બંધારણ દોરતી વખતે કઈ રીતે દોરવાનું? તો બંધારણમાં સલ્ફર કેટલા દેખાય તમને? 2. તો પહેલાં એક સલ્ફર અને બીજા સલ્ફરને ડાયરેક્ટ જોડજો. કેમ? તો કંઈ થાયો શબ્દ વપરાણો છે એટલે ડાયરેક્ટ જોડશું. જો થાયો ન વપરાણો હોત તો 2 સલ્ફર મૂકેત અને પછી જોડવાનું શરૂ કરે. ઓકે, તો સલ્ફર પરમાણુ સાથે એક સલ્ફર કેવો જોડ્યો? ડાયરેક્ટ. કેમ? તો થાયો શબ્દ વપરાણો છે એ માટે. હવે એક સલ્ફર ડાયરેક્ટ જોડી દીધો, ઓક્સિજન કેટલા? 2. હાઇડ્રોજન કેટલા? 2. તો ચેક કરવાના, જેટલા ઓક્સિજન છે એટલા હાઇડ્રોજન હોય ને બેટા, તો એટલા OH મૂકી દેવાના આસપાસ. તો બંને 2 છે એટલે OH મૂકજો. કેટલા બંધ થયા? 1, 2, 3, 4 બંધ થયા. સંયોજકતા કેટલી હોય? 6 વાળી. 2 વધ્યા એને જો એમ મૂકી દીધા. ખબરડી? આમ કુલ આસપાસ કેટલા બંધો ગણાય? તો કે આસપાસના અબંધકારક બંધકારક ગણો ને, તો આ 1 ગણાય, આમ પછી 2 ભેગા થઈને 1 ગણાય, 3 ને 4, આસપાસ 4 ગણાય. તો કક્ષકોના આધારે કેટલું બને? sp3 સંકરણ બને. ઓકે, ચલો નેક્સ્ટ. H2S2O4, ઓક્સિજન વધી ગયા, એટલે હાઇપો સલ્ફ્યુરસ એસિડ. જો નામ સાંભળજો, પેલા નોર્મલ સલ્ફ્યુરસ એસિડ હતો, પછી થાયો બન્યો, અને હવે એવું કહે છે કે હાઇપો સલ્ફ્યુરસ એસિડ. બટ હાઇપો સલ્ફ્યુરસ એસિડમાં સલ્ફર કેટલા છે? 2,
થાયો શબ્દ નથી એટલે સલ્ફરને ડાયરેક્ટ ડબલ બોન્ડથી સલ્ફર સાથે નથી જોડ્યો, મેં સલ્ફરને સિંગલ બોન્ડથી સલ્ફર સાથે જોડી દીધો. યસ ઓર નો? હવે ત્યારબાદ નિયમ અનુસાર ચેક કરો, ઓક્સિજન હાઇડ્રોજન સરખા છે કે ના? સરખા નથી એટલે કે ઓક્સિજન વધારે હોય તો ડબલ બોન્ડ ઓક્સિજન ડાયરેક્ટ જોડી દેવાનો. અહીં ઓક્સિજન વધારે નહોતા, સરખા હતા, અને સરખા હતા એટલે મેં ડાયરેક્ટ બે ઓએચ મૂકી દીધા. અહીં સરખા નથી, અહીં વધારે માત્રામાં ઓક્સિજન છે તો ડબલ બોન્ડ ઓક્સિજન બંનેને એક એક આપજો. બંનેને એક એક આપતા પછી હજી બે ઓક્સિજન બે હાઇડ્રોજન વધે છે તો બે ઓએચ મૂકી દો. હવે પ્રત્યેક સલ્ફરની આસપાસ કેટલા બંધો થઈ ગયા? આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર, તો એની સંયોજક કેટલી હોય? છ. તો જો બે ઇલેક્ટ્રોન અહીંયા મૂક્યા બેના, ખબરડી. અને આ બંને સલ્ફર અહીંયા એસપી થ્રી સંકરણ ધરાવે છે. અને તમારે જે બીજો અગત્યનું જાણવાનું છે એ છે કે આના બીજા ઘણા બધા નામ છે બેટા, જેમ કે હાઇપોસલ્ફ્યુરસ એસિડ એ કહેવાય, બીજું ડાઈ થાયોનસ એસિડ, ડાઈ થાયોનસ એસિડ. બે એસિડના ભાગ છે, દેખાય બેટા? એક આ ભાગ, એક આ ભાગ, બે ભાગો જોડી દીધેલા છે સલ્ફ્યુરસના, ડાયોથાયોનસ એસિડ પણ કહે છે. અને હાઇડ્રોસલ્ફ્યુરસ એસિડ પણ કહેવામાં આવે છે. કયું? હાઇડ્રોસલ્ફ્યુરસ એસિડ. કેટલા ભાગ થઈ ગયા બેટા? ઓક્સિડેશન અવસ્થા શોધતા આવડે ને, ચાર દુ આઠ, આઠમાંથી બે જાય તો છ, અને એના બે ભાગ પાડો એટલે ત્રણ, અને બે સલ્ફર છે. અને આમે અહીંથી પણ ગણી શકાય બેટા, તો આ સલ્ફરની આસપાસ કેટલા હતા? ઓક્સિજન માઇનસ ટુ હોય, ઓએચ માઇનસ વન હોય, તો ટોટલ આ કેટલા હોય? પ્લસ થ્રી, એમાં પણ ત્રણ થાય. ઓકે, ચલો. ડાય સલ્ફ્યુરસ એસિડ, જેનું બીજું નામ છે પાયરો સલ્ફ્યુરસ એસિડ, એક્ઝામમાં પૂછાઈ ગયો બોર્ડમાં બે વાર. તો ડાય સલ્ફ્યુરસ એસિડનો મતલબ થાય સલ્ફ્યુરસ એસિડ જે અહીંયા આપેલો છે એના દ્વિઅણુ લઈ લેવાના. ઓકે, એનો બીજો અર્થ એમ પણ થાય પાયરો સલ્ફ્યુરસ એસિડ. પાયરો સલ્ફ્યુરસ એસિડ કયો કે ડાય સલ્ફ્યુરસ એસિડ કયો? સૂત્ર યાદ રાખવાનું છે, એચ ટુ એસ ટુ ઓ ફાઈવ, ઓક્સિજન પાંચ દુ દસ થાય એટલે માઇનસ દસ થયા, સલ્ફરમાં હાઇડ્રોજનના કેટલા થાય? પ્લસ ટુ. હાઇડ્રોજનના કેટલા થાય? પ્લસ ટુ, બે છે એટલે દસમાંથી બે જાય તો આઠ, આઠના પાછા સલ્ફરના બે પરમાણુ ડિવાઇડ કરું તો ઓક્સિડેશન સકલી આવે ચાર. હવે બારમાં આવી ગયા બધા, એટલું તો આવડે જ. તો સૂત્ર કયું હતું? એચ ટુ એસ ટુ ઓ ફાઈવ. એચ મીન્સ હાઇડ્રોજન, એસ મીન્સ સલ્ફર, ઓક્સિજનનો જાણો છો. તો આ એચ ટુ એસ ટુ ઓ ફાઈવને દોરું કેમ? સલ્ફર કેટલા દેખાય? બે. તો જો બે સલ્ફર મૂકી દો બેટા, મૂકી દીધા. ઓકે, બે સલ્ફર પછી હાઇડ્રોજન ઓક્સિજન ચેક કરો, તો હાઇડ્રોજન કરતાં ઓક્સિજન ઘણી બધી માત્રામાં વધારે છે. તો એક કામ કરો, પહેલાં તો બે ઓક્સિજન ડાયરેક્ટ જોડી દો. તો બે ઓક્સિજન ડાયરેક્ટ જોડી દીધા બંને સલ્ફર પરમાણુને, બે ઓક્સિજન જોડ્યા પછી ત્રણ ઓક્સિજન ને બે હાઇડ્રોજન વધે છે, તો ત્રણ ઓક્સિજન વધે છે ને. તો એક કામ કરો, એમાંના બે ઓક્સિજન ને બે હાઇડ્રોજન સાથે ઓએચ ફિટ કરી દો બંને બાજુ. હજી એક ઓક્સિજન વધે છે, હવે એક ઓક્સિજન વધે છે તો બેમાંથી કોઈ એક સલ્ફરને આપી શકો. તમે અહીંયા પણ આપી શકો અને અહીંયા પણ આપી શકો. તો મેં અહીંયાના પહેલા સલ્ફરને આપી દીધા ડબલ બોન્ડ સાથે એક ઓક્સિજન. ઓકે, તો સવાલ એનો છે કે આ સલ્ફરનું શું? તો એ સલ્ફરની પોતાની જે બે અબંધકારક ઇલેક્ટ્રોનિકમાં વધ્યા છે એ અહીંયા ટોપી સો રૂપિયા આપી દો. સંયોજકતા તો છ થાય, જો અહીંયા બે ને બે ચાર ને પાંચ, અને આ બાજુ એટલે છ પૂરી થઈ ગઈ આ સલ્ફરની. આ સલ્ફરની કેટલી થઈ? એક ઓએ સાથે, બે આની સાથે એટલે ત્રણ, અને એક સલ્ફર સાથે ચાર. તો હજી હજી બે, એ બે અબંધકારક ઇલેક્ટ્રોનિકમાં ટોપી સ્વરૂપે ત્યાં રહી જાય છે. તો આમ આમાં તમે જોઈ શકો છો કે સલ્ફર સલ્ફરની વચ્ચે એક બંધ જોવા મળે છે. તો જે ડબલી નીટની એક્ઝામમાં પૂછાય છે કે આપેલા ચાર એસિડોમાંથી કયો સલ્ફ્યુરસ એસિડ એવો છે, સલ્ફરનો એસિડ એવો છે જેમાં સલ્ફર સલ્ફર વચ્ચે ડાયરેક્ટલી બંધ જોવા મળે છે. તમે જોયા છે કે આમાં નથી જોવા મળતો, આમાં નહીં જોવા મળતો, અહીંયા જોવા મળ્યો હતો. કયો? હાઇપોસલ્ફ્યુરસ એસિડમાં, જેને તમે ડાયથાયોનસ એસિડ, હાઇડ્રોસલ્ફ્યુરસ એસિડ, અને બીજો કયો જોયો અત્યારે? ડાય સલ્ફ્યુરસ એસિડ અથવા પાયોસલ્ફ્યુરસ એસિડમાં પણ જોવા મળે છે. નોટ કરી લો, વ્યવસ્થિત જોઈ લો, અને ન સમજાય તો શું કરવાનું બેટા? લખી લખીને પ્રેક્ટિસ કરવાની. ઓકે, કારણ કે સૂત્ર યાદ રાખવા કમ્પલસરી જરૂરી છે, અને બંધારણ તો બહુ સહેલા છે બેટા, આગળ જેમ શીખવાડ્યું એમ બંધારણ બનાવતા આવડવું જોઈએ. ચલો હવે વાત કરીએ સલ્ફ્યુરિક એસિડની, એચ ટુ એસ ઓ ફોર. બધા સલ્ફ્યુરિક એસિડ જ છે, આ હતા બધા સલ્ફ્યુરસ ઓછા ઓક્સિજનવાળા, પણ ઓક્સિજનની માત્રા પાછળ વધતી જાય એટલે થઈ જાય સલ્ફ્યુરિક એસિડ. ઓકે, આ કોણ છે બેટા? એચ ટુ એસ ઓ ફોર. એમાં ઓક્સિજન કેટલા? તો કે ચાર. એક ઓક્સિજનના કેટલા હોય? માઇનસ ટુ, એટલે ચાર દુ આઠ, આઠમાંથી હાઇડ્રોજનનો પ્લસ વન એક જ હોય, પણ બે હાઇડ્રોજન છે એટલે પ્લસ ટુ બહાર કાઢો એટલે છ. આમ સલ્ફરની ઓક્સિડેશન અવસ્થા કેટલી થાય બેટા? છ. ઓકે, હવે આગળ વધો.
કે સલ્ફરની છ સંયોજકતાઓ હોય છે ને, આ બધા છ ઇલેક્ટ્રોન હોય છે, તો જોડવાના કેમ? તો નિયમ અનુસાર સલ્ફરને પહેલાં એક ડબલ બોન્ડ ઓક્સિજન સાથે જોડી દો, તો ડબલ બોન્ડ ઓક્સિજન સાથે એક જોડ્યો, પછી નિયમ અનુસાર ઓક્સિજન કેટલા વધે છે, હજી ત્રણ વધે છે, હાઇડ્રોજન કેટલા છે, બે છે, તો હાઇડ્રોજન બે છે ને, તો પહેલાં બે ઓએચ જોડી દો, એટલે જો મેં અહીંયા એક ડબલ બોન્ડ ઓક્સિજન સાથે જોડ્યો અને બે ઓએચ જોડી દીધા છે ડાયરેક્ટ, હજી ઓક્સિજન વધે છે, તો ચેક કરો શું સલ્ફરની સંયોજકતા બે વધે છે, તો કે હા, કેમ? તો એક બે ત્રણ અને ચાર જ થઈ છે, હજી એની પાસે બે ઇલેક્ટ્રોન વધ્યા છે, તો એ નવા વધેલા ઓક્સિજન સાથે ડબલ બોન્ડથી શું કરશે? પાર્ટનરશિપ. આમ સલ્ફ્યુરિક એસિડનું બંધારણ તમે જોઈ શકો છો કે બે ડબલ બોન્ડ ઓક્સિજન છે અને બંને બાજુ ડબલ બોન્ડ ઓએચ છે. ઓકે, ખબરડી ને? આમ બે ઓએચ અને બે ઓક્સિજન સાથે સલ્ફ્યુરિક એસિડનું બંધારણ તૈયાર થાય છે. અને જાણવા જેવી બાબત એ છે કે પોતે ભેજ શોષક છે, એટલે કે પાણીમાંનું શોષણ કરે છે, ભેજનું શોષણ કરે છે, જેને ડિહાઇડ્રેશન કહેવાય. ત્યારબાદ એ બીજા કોઈની ઓક્સિડેશન પ્રક્રિયાઓમાં પણ ઓક્સિડેશન કરતા તરીકે વર્તતો હોય છે. આ તો સલ્ફ્યુરિક એસિડ. હવે ત્યારબાદ જે થાયો સલ્ફ્યુરિક એસિડ, જે રીતે કેમ સલ્ફ્યુરસ એસિડ હતો એમ સલ્ફ્યુરિક એસિડ આવ્યો, જેમ કેમ થાયો સલ્ફ્યુરસ એસિડ હતો એમ આવ્યો થાયો સલ્ફ્યુરિક એસિડ. હવે થાયો સલ્ફ્યુરિક એસિડમાં શું હોય? ઓબ્વિયસલી ડબલ બોન્ડ સાથે કોણ હશે બધા ત્યાં? સલ્ફર. તો એક સલ્ફર સાથે બીજો સલ્ફર ડબલ બોન્ડથી આવેલો હોય, જેને કહેવાય થાયો. અને બાકી બંધારણ શું હતું કે સલ્ફ્યુરિક એસિડનું બનાવો બની જાય. શું હતું કે એક આવે ડબલ બોન્ડ ઓક્સિજન, યસ ઓર નો? બંધારણમાં ચેક કરો, ઓક્સિજન કેટલા બધા? ત્રણ. સલ્ફર કેટલા? બે. બે સલ્ફર તો વપરાઈ ગયા, ઓક્સિજન ત્રણ છે, એમાંથી એક ઓક્સિજન ડબલ બોન્ડમાં ગયો, તો હવે બે હાઇડ્રોજન ને બે ઓક્સિજન. તો મેં તમને શીખવાડ્યું છે જેટલી સરખી માત્રા હોય એટલા ઓએચ મૂકી દેવાના. ઓકે, આયા ના? હવે અહીંયા રહેલા બંને સલ્ફરની ઓક્સિડેશન અવસ્થા અલગ અલગ આવશે. કેમ? તો કે આપણે જાણીએ છીએ કે નોર્મલી સલ્ફર હોય તો એની કેટલી આવે? માઇનસ ટુ. એટલે આની માઇનસ ટુ છે. આ સલ્ફરની ગણવી હોય તો આ માઇનસ ટુ, ઓક્સિજન એ માઇનસ ટુ હોય, ઓએચ માઇનસ વન આવે બધા. તો બે ને બે ચાર, ચાર ને બે એટલે છ, માઇનસ છ ની સામે સલ્ફર કેટલા હોય? પ્લસ છ હોય. તો આ થઈ ગયો થાયો સલ્ફ્યુરિક એસિડ, યાદ રહેશે ને? ઓકે, હવે ત્યારબાદ જઈએ પાયરો સલ્ફ્યુરિક એસિડ બધા. જે રીતે અહીંયા હતું કોણ? પાયરો સલ્ફ્યુરસ એસિડ હતો, અહીંયા પાયરો સલ્ફ્યુરિક એસિડ છે. પાયરો સલ્ફ્યુરિક એસિડનો મતલબ બીજો એમ પણ લઈ શકો, ડાયસલ્ફ્યુરિક એસિડ. એટલે તમારે બે સલ્ફ્યુરિક એસિડને જોડવાના છે. ઓકે, બે સલ્ફ્યુરિક એસિડને જોડવા જાઓ તો યાદ રાખજો સૂત્ર કેવું થાય, એચ ટુ એસ ટુ ઓ સેવન. તમને યાદ આવે ઓલિયમનું સૂત્ર? ઓલિયમ એચ ટુ એસ ટુ ઓ સેવન, ઓલિયમ જ છે ને? તો આનું બંધારણ કેવું થાય? તો બે સલ્ફર પહેલાં જોડો, તો બે સલ્ફર મૂકી દીધા વચ્ચે, જોડવાનું કે જોડવાનું નહીં, પહેલાં બે સલ્ફર મૂકી દેવાના. હવે બે સલ્ફર જોડી દીધા બાદ શું કરવાનું? તો બે સલ્ફર મૂક્યા બાદ નિયમ અનુસાર ઓક્સિજન આપો. તો એક ડબલ બોન્ડ ઓક્સિજન આપી દીધો, આને પણ આપ્યો, આને પણ આપ્યો. હવે નિયમ અનુસાર હાઇડ્રોજન કેટલા છે? બે. તો બે ઓએચ બનશે, તો એક ઓએચ આ બાજુના સલ્ફરને આપો અને એક ઓએચ આ બાજુના સલ્ફરને આપો. હવે જુઓ કેટલું વપરાઈ ગયું, તો એક બે ત્રણ ચાર, ચાર હાઇડ્રોજન વપરાઈ ગયા, સોરી ઓક્સિજન વપરાઈ ગયા, અને બે હાઇડ્રોજન વપરાઈ ગયા, બે સલ્ફર વપરાઈ ગયા. વધ્યું કોણ? તો ત્રણ ઓક્સિજન વધ્યા. ત્રણ ઓક્સિજન વધ્યા મીન્સ કે હજી બંને સલ્ફરને એક એક આપીએ કહે ને, તો બંનેને એક એક આપી દો. ચલો એક એક આપી, બંને ડબલ બોન્ડથી જોડાઈ ગયા. હા, એના સલ્ફરની ખુદની સંયોજકતા કેટલી? છ. એટલે એક બે અહીં વપરાઈ ગયા, એક અહીંયા વપરાઈ ગયા, આ સિંગલ બોન્ડમાં. ત્રણ ચાર પાંચ, પાંચ અહીં વપરાઈ ગઈ, અહીંયા પણ એક બે ત્રણ ચાર પાંચ તો વપરાઈ ગઈ. હવે બંને સલ્ફરની પાસે એક એક ઇલેક્ટ્રોન વધ્યા કે જે વચ્ચેના ઓક્સિજન સાથે બંધ બનાવી નાખે છે, એટલે આપણો સાતમો ઓક્સિજન અહીં વપરાઈ ગયો. તો આને કહેવાય પાયો પાયરો સલ્ફ્યુરિક એસિડ. ઓકે, બરાબર યાદ રહી જશે. ચલો આગળ વધો. ત્યારબાદ આવે એચ ટુ એસ ટુ ઓ સિક્સ, જેને ડાય થાયોનિક એસિડ કહેવાય. કયો? ડાય થાયોનિક એસિડ. ડાયથાયોનિક એસિડનું સૂત્ર શું? એચ ટુ એસ ટુ ઓ સિક્સ, કે જેમાં સલ્ફરના બે પરમાણુ એકબીજા સાથે ડાયરેક્ટ જોડાયેલા છે, અને બંને સલ્ફરના પરમાણુને પહેલાં ઓક્સિજન છ છે ને, તો છ હોય તો બે તો હાઇડ્રોજન સાથે જવાના છે, ઓએચ સ્વરૂપે. જો બંને બાજુ એક એક ઓએચ આવી ગયા, એટલે બે ઓએચ સાથે જતા રહ્યા, તો ચાર ઓક્સિજન વધ્યા. ચારમાં શું થાય? પહેલાં તો બંને સલ્ફરને એક એક ડબલ બોન્ડ મળે, હજી બે બે વધ્યા છે, તો બંનેને હજી એક એક આપી દો ડબલ બોન્ડ સાથે. તો ઓક્સિજનની છ આજુબાજુમાં છ બંધ બની ગયા, કારણ કે આ ઓક્સિજન સાથેના ડબલ બોન્ડ છે અને સલ્ફર અને ઓએચ સાથેના સિંગલ બોન્ડ છે.
तो आने कहवाई डायथायोनिक एसिड के जमा ऑक्सीडेशन अवस्था प्लस फाइव है। तो धारो कि तमने कोई एम के पोलिथायोनिक एसिड समझाओ, तो पोलिथायोनिक एसिड में शू हो सल्फर ना परमाणु की चेन आए, तो तमारे करवानो शू तो बे सल्फर परमाणु देखाय बेटा एमनी वच्चे एक सल्फर मूकी देवानो, सल्फर नी नीचे लिखी नाखवानो एन, एटले एन जेटला सल्फरो। जो मैं बाजू में दौरेलू है सूत्र जोई लो, एच टू अहीं एस टू आवतो ने ओ सिक्स आवतो ने एस टू जगह एस एन मूक दीधो मैं, जो ए सल्फर एन संख्या में है पॉलिमर है एट्ले। तो बंधारण थे ओ एच थे कि बने बाजू छेड़े सल्फर और एनी डबल बॉन्ड ऑक्सिजन, सल्फर और एनी डबल बॉन्ड ऑक्सिजन बने छेड़े वच्चे शू तो वच्चे मूकी दीधो एस एन, एस एन मतलब वच्चे सल्फर की लांबी चेन हे जेने अपने पोली थायोनिक एसिड कहूँ। केम तो आजबाजू में थायोनिक एसिड बंधारण है बेटा एस डबल बॉन्ड ओ ओ एच हाया ना। तो आता सल्फर ना ऑक्सो एसिडो के जे खूबज अगत्यना था, तो नोट कर लीजो आटला नोट करो ए बीजा बे तमारा अग्यार माना सल्फर ना रेडॉक्स में आवेला था, याद छे मार्शल एसिड केरोज एसिड ये भूली गया ये पण लखाई दोस तमने अहीं। ओके सौथी अगत्यना छे बोर्ड नी एग्जामो में वारंवार आवता होय छे कया कया, तो एक तो छे मार्शल एसिड अने बीजो छे केरोज एसिड, के रोज जबला नो ज कक्को शीखवाड़वा नहीं आव अँ नोट कर लो। बने अंदर तमारे एक तो तुम जाणो मार्शल एसिड आ बोर्ड में बेवार आई गयो, केरोज एसिड जे पण एक बार पूछाई गयो, केरोज एसिड एटले तमे सोको जाणो छो एच टू एस ओ फाइव हाया ना, अने आ छे एस एच टू एस टू ओ एट। बंधारण खास नोंध लेजो कारण के बने वस्तु वारंवार पूछायेली छे। ऑक्सीडेशन अवस्था शोधी लीए पहला, पांच दू दस, दस माथी जाए गेला बे हा है ना, तो आम शोधवा जशो तो तमने केटली मळशे आठ, पण वास्तव में आठ नथी। केम ते के आ पेरोक्साइड बंधारण दर्शावे छे, कयुं बंधारण पेरोक्साइड, अने ए ज रीते आ पण वच्चे बंधारण में पेरोक्साइड बंधारण दर्शावे छे। तो आना बंधारण कई रीते दौरवाना एटले मैं कीधुं बहु मोस्ट आईएमपी बंधारणों बने छे, एक छे मार्शल एसिड एक छे केरोज एसिड, अने आना बीजा रासायणिक नाम याद राखवा होय तो तमे रासायणिक नाम पण लखी शको छो। रासायणिक नाम लखो बेटा पेरोक्सो मोनोसल्फ्यूरिक एसिड, कयो पेरोक्सो मोनो सल्फ्यूरिक एसिड। मोनोसल्फ्यूरिक एसिड नो मतलब होता है एक सिंगल सल्फ्यूरिक एसिड है आमा। बीजू पेरोक्सो नो मतलब होता है एक, सॉरी पेरोक्सो नो मतलब होता है वच्चे एक ऑक्सीजन पेरोक्साइड बंद में है, अने आमा पण एवुं छे पेरोक्सो डाइसल्फ्यूरिक एसिड। ओके तो आ पेरोक्सो डाइसल्फ्यूरिक एसिड अने मोनोसल्फ्यूरिक एसिड में डिफरन्स शू छे, तो बंधारण जोशो एटले तमने ख्याल आई जशे। पहला तो सल्फ्यूरिक एसिड जेवा बंधारण दोरो, तो सल्फ्यूरिक एसिड जेवा बंधारण कई रीते बने तो आ सल्फ टू एसओ फाइव छे ने मां सल्फ्यूरिक एसिड लेवानो छे, એટલે સલ્ફ્યુરિક એસિડમાં શું આવશે એસ, એસની સાથે શું આવે તે એક આવે ઓ એચ, અને બાકી આવે ડબલ બોન્ડ ઓક્સિજન। ઓકે હવે ત્યારબાદ શું રહેશે તે હજી એક ડબલ બોન્ડ લઈ લો ઓક્સિજન, કારણ કે સલ્ફ્યુરસ એસિડ સલ્ફ્યુરિક એસિડનું બંધારણ આટલું હોય, પછીના બધાને ગોઠવો તો અહીંયા કેટલા છે તે હજી બે ઓક્સિજન વધ્યાસ, તો એ પેરોક્સાઇડ બંધમાં લઈ લો અને એક લઈ લો હાઇડ્રોજન, તો આ થઈ ગયો પેરોક્સો ડાયસલ્ફ્યુરિક એસિડ, સોરી પેરોક્સો મોનોસલ્ફ્યુરિક એસિડ કે જેમાં વચ્ચે પેરોક્સાઇડ બંધ પણ આવે, નોટ કરી લેજો બાળકો। ઓકે હવે એ રીતે આનું દોરવા જઈએ તો આ શું થાય, તો પહેલાં તો બંને સલ્ફર બાજુ ડબલ બોન્ડ ઓક્સિજન આવશે અને એક આવશે ઓ એચ, આ થઈ ગયું સલ્ફ્યુરિક એસિડનું સાદું બંધારણ। જો અહીંયા આપણે એટલું દોર્યું હતું ને, અને પછી એને કીધું હતું પેરોક્સો એટલે આ પેરોક્સો અને એસિડનું એસિડ એચ, તો એમાં અહીંયા આ દોરી નાખ્યું પહેલાં, આ થઈ ગયું ડાયસલ્ફ્યુરિક એસિડનું બંધારણ, પણ વચ્ચે પેરોક્સો છે એટલે આ ટાઈપનું બંધારણ આવશે, વચ્ચે શું આવે બેટા પેરોક્સાઇડ, એટલે આ તમે જુઓ જુઓ છો ને માર્શલ એસિડનું બંધારણ છે, જુઓ તો હાઇડ્રોજન તે કે બે, સલ્ફર તે કે બે, ઓક્સિજન તે કે આઠ, એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આને કહેવાય પેરોક્સો ડાયસલ્ફ્યુરિક એસિડ, જેને માર્શલ એસિડ તરીકે પણ ઓળખવામાં આવે છે। આઈ હોપ બધાને બધા બંધારણો સમજાઈ ગયા છે, બધાએ નોંધ કરી લીધેલા છે, અને છતાં પણ કોઈ ડાઉટ થાય તો તમે બેફિકર મારો કોન્ટેક્ટ કરી શકો છો, પણ યાદ રાખજો તમારે બધા જ બંધારણોને વ્યવસ્થિત યાદ રાખવાના છે કોઈ પણ પ્રકારની મિસ્ટેક કર્યા વગર।
ओके चलो थैंक यू जय श्री कृष्ण।